નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આલ્ફા એજ્યુકેશન સેન્ટરના ડિજિટલ ક્લાસમાં હું દીક્ષિતભાઈ તમારું સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવાના છીએ સ્વાધ્યાય 2.2ના અંદર દાખલો નંબર 2. જો મિત્રો તમે સ્વાધ્યાય 2.2ના અંદર પહેલો દાખલો ના જોયો હોય તો ફરજિયાત પહેલો દાખલો જોઈ લેવો. વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ત્યારબાદ દાખલા નંબર 2 ઉપર આવી જવું. બરાબર મિત્રો, વિડીયો ગમતો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. જોઈએ નીચે દર્શાવેલ દ્વિઘાત પદ્ધતિનો શૂન્ય શોધો અને સહગુણકો સાથેનો સંબંધ ચકાસો. અહીંયા તમે જોઈ રહ્યા છો રકમના અંદર 3 પદવાળી દ્વિઘાત બહુપદી આપણને આપી છે. બરાબર, 4s² - 4s + 1. તો અવયવ પાડવા શું કરીશું? સૌથી પહેલાં અવયવ પાડીશું. અવયવ પરથી શૂન્ય મળશે તો વચ્ચેલા પદને તોડીશું. ઓકે, 3 પદ હોય તો વચ્ચેલા પદને તોડવાનું. વચ્ચેલા પદને એ રીતે તોડવાનું મિત્રો કે જો વચ્ચેલા પદને તોડી અને બીજા 2 પદ બનાવવાના, બીજા 2 પદ એવા બનાવવાના કે જેથી કરી અને એ 2 પદોનો આપણે સરવાળો કરીએ તો વચ્ચેલા પદનું મૂળ મૂલ્ય -4s એમને જળવાઈ રહે. બરાબર મિત્રો, ઓકે. ત્યાર પછી એ જ 2 પદોનો ગુણાકાર કરીએ તો આપણને પહેલા પદ અને છેલ્લા પદના જેટલો ગુણાકાર પ્રાપ્ત થાય. ઓકે, મતલબ કે 4 × 1 એટલે 4s² મળી જાય. તો આ રીતે સૌથી પહેલાં 2 પદ મેળવવા પડશે, એ અને બી. તો મગજમાં વિચારો, આપણે જાતે નક્કી કરવાનું કે એની જગ્યાએ શું મૂકીશું. તો ધારી લો એની જગ્યાએ -2s અને વત્તા બીજામાં પણ -2s બરાબર -4s થઈ જાય. ઓકે, હવે એ જ 2 પદોનો ગુણાકાર -2s × -2s કરીએ તો 2 × 2 અને +4s² થઈ જાય. ઓકે મિત્રો, આ બધું રફ કામમાં કરવાનું છે. પાછા પરીક્ષામાં લખીને ન આવતા પાછા. ઓકે, ચલો આગળ જોઈએ. ચલો, તો આ જે બન્યું પદ એને વચ્ચેલા પદની જગ્યાએ લખીશું. તો સૌથી પહેલાં શું લખીશું? પહેલું પદ એમને 4s². પછી જે -4s હતો ને એની જગ્યાએ આ જે નવું પદ બનાવ્યું -2s એ લખી દેવાનું. -2s ઓકે, એક તો એમને એમ લખી દેવાના. ઓકે, એક જે રહ્યા એમને, બરાબર. આપણે તો વચ્ચેલા પદને તોડ્યું, બીજા કોઈ પદને તોડ્યા નથી. હવે શું કરીશું? સૌથી પહેલાં બંને પદમાંથી જે સામાન્ય નીકળતું, બબ્બે પદને ઝુમખા લઈ લેવાના અને એમાંથી જે સામાન્ય નીકળતું હોય એ કાઢી દેવાનું મિત્રો. કે જોઈએ તો પહેલાં બંનેમાંથી 2s સામાન્ય નીકળ્યું. કૌંસના અંદર વધે શું? 2 × 4 એટલે 2s ઓછા કંઈ ના વધે તો 1 વધે ને. ઓકે, ઓછા હોય તો ઓછા, વત્તા હોય તો વત્તા. જોજો અહીંયા પાછળ ઓછા હતા તો કૌંસ બહાર ઓછા મૂક્યા. બંનેમાંથી કશું સામાન્ય ના નીકળે તો 1 લખી દો. પછી 2s વત્તા 1 એમને એમ લખી દીધું. ઓકે, 2s જો કે -1 લખીશું. -1 કેમ લખીશું? કારણ કે એના આગળની નિશાની માઇનસ હતી, કૌંસની પ્લસની માઇનસ થઈ જાય. નિશાની મિત્રો બદલાઈ જતી હોય છે. સમજાય છે ને? ઓકે, હવે આ બંને પદ જે છૂટા હતા કૌંસ બહાર એમને જોડી દીધા. ઓકે, તો 2s - 1 તો આ પદ બની ગયું આપણું. ઓકે, હવે પડીએ છીએ પહેલાં તો. ઓકે, પછી આ જે 2 પદ સરખા હતા એને એક વખત તમે લખી દો છો. 2s - 1 આ રીતે તમે લખી દીધું. ઓકે, ત્યારબાદ શું કરીશું? px શોધવા. જો શૂન્ય શોધવા હોય તો px = 0 લેવા પડશે. તો 2s - 1 = 0 અને 2s - 1 = 0. ઓકે, આગળ બરાબર કેમ નથી લખતા? px = 0 લેવાનું એટલા માટે. તો 2s = જો એકડું -1 હતા બરાબરની પેલી બાજુ જાય તો +1 થાય. ઓકે, અને એ જ રીતે 2s = 1 પેલી બાજુ જાય તો +1 થાય. એટલા માટે s = 1/2 કેમ કે બગડો ગુણાકારમાં તો પેલી બાજુ જાય એટલે ભાગાકારમાં જાય. એ રીતે s = 1/2. અહીંયા આપણે સરસ મજાના 2 શૂન્યો મળી જાય. ઓકે, દેખાય છે તમને? અહીં સરસ મજાના આપણને 2 શૂન્યો મળી ગયા. ઓકે મિત્રો, આ રફ કામને ભૂખી નાખી છે. આનું કોઈ કામ નથી. ઓકે, એ તો ખાલી વચ્ચેલું પદ મેળવવા જેનો ઉપયોગ થતો હતો. ઓકે, તો હવે જોઈએ શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ. સહગુણકો સાથેનો સંબંધ એટલે કોણ ખબર? જોઈએ છીએ સરવાળા અને ગુણાકાર દ્વારા. ભાઈ કોનો સહગુણક છે?
કઈ સંખ્યા કોનો સહગુણક, તો એના માટે એ બરાબર નક્કી કરી લઈએ, બી બરાબર એસનો સહગુણક નક્કી કરી લઈએ, બરાબર, એસ સાથે જે જોડાયેલ સંખ્યા એટલે -4, અને સી બરાબર છેલ્લું અચળ પદ એકડો, બરાબર, અચળ પદ એક હતા તો લખી દીધું. હવે જોઈએ મિત્રો શૂન્યોનો સરવાળો સહગુણક નક્કી કરવા હોય તો પહેલાં સૌથી પહેલાં જોવું પડશે શૂન્યનો સરવાળો. શૂન્યનો સરવાળો, ઓકે, તો બે શૂન્યો રહ્યા આપણા જોડે, બે શૂન્યો, 1/2 અને બીજું શૂન્ય પણ 1/2, એનો સરવાળો કરીએ તો 1/2 વત્તા 1/2 તમે મૂકો છો. હવે શૂન્યના સરવાળાનું સૂત્ર બરાબર -b/a લખી દેવાનું, સંબંધ ચકાસવા માટે ફરજિયાત, ભૂલ કર્યા વગર. ઓકે, બરાબર, બીની જગ્યાએ આપણને આપેલું છે -4 ને એની જગ્યાએ આપણને આપ્યા છે 4 તો લખી દીધા. ઓકે, બીને માઇનસ ન રાખવા હોય તો જે બીનું માઇનસ ચિહ્ન હતું બરાબરની પેલી બાજુ જાય એટલે 4ના જોડે જતું હતું, -4 ભાગ્યા 4, માઇનસ માઇનસ પ્લસ થઈ ગયો 4 તો +4 લખો તો પણ કોઈ વાંધો નથી મિત્રો. ઓકે, હવે આ જે 4 હતા કોનો સહગુણક? ભાઈ એસનો સહગુણક. પણ -s કેમ લખીએ છીએ સહગુણક? કારણ કે શૂન્યના સરવાળામાં આપણે સૂત્ર લખીએ છીએ -b/a, એકલો બી લખતા નથી એટલે તો બી માઇનસ હોવાના લીધે અહીંયા -s સહગુણક લખીએ છીએ. ઓકે, જે તમે દાખલા નંબર 1માં શીખી ગયા છો. અને 4 એ કોનો સહગુણક? તો s વર્ગનો સહગુણક. ઓકે, લખી દઈએ છીએ s વર્ગનો સહગુણક. ઓકે મિત્રો, હવે જોઈએ શૂન્યોના ગુણાકાર. ઓકે, આ કોનો સહગુણક છે ને એ જો તમે આવડે ને એ જ આપણો શૂન્યોનો સંબંધ થાય. પરીક્ષામાં નથી પૂછાતું પણ કદાચ વળી આવી જાય. ઓકે, જોઈએ આગળ શૂન્યોના ગુણાકાર. ઓકે, શૂન્યોના ગુણાકાર એનું સૂત્ર c/a આપણને ખબર છે. તો સૌથી પહેલાં શૂન્યના ગુણાકાર જોઈ લઈએ. 1/2 ગુણ્યા 1/2 ગુણાકાર કરી બે શૂન્ય આપણને આપેલા છે. ઓકે, સૂત્ર c/a, સીની જગ્યાએ આપણને આપ્યું છે 1 તો 1 લખી દઈએ. ઓકે, અને એની જગ્યાએ શું આપ્યું છે? 4 તો 4 લખી દઈએ. ઓકે મિત્રો, હા, હવે 1 એ કોનો સહગુણક થાય? ભાઈ 1 તો અચળ પદ હતું, લખી દો 1 બરાબર અચળ પદ. આ જ આપણો સંબંધ કહેવાય. ભાઈ 1 શું છે કે અચળ પદ, એને સંબંધ કહેવાય. સમજાય છે? આપણે કહીએ મનીષ કોનો છોકરો કે ભગુભાઈનો છોકરો, તો એ બધો સંબંધ કહેવાય. ઓકે, હવે 4 એ s વર્ગનો સહગુણક અને આપણે સંબંધ કહીએ છીએ. તો મિત્રો તમને અહીંયા આ દાખલો પૂરો થાય. ઓકે, તો સરસ મજાનો આશા રાખું કે દાખલો આવડી ગયો છે. અને જો તમને દાખલો ના આવડ્યો હોય તો ફરી વાર એક વખત વિડીયો સરસ મજાનો જોઈ લેજો. સરસ તમને સમજાવ્યું છે, બરાબર. ઓકે, અને આપણી ચેનલને જો તમને સરસ મજાની ગમતી હોય, ભણવામાં મજા આવતી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા રહો સાહેબ આગળના ચેપ્ટરના વિડીયો બનાવો, બરાબર. તો તમને જે ચેપ્ટરનો વિડીયો બનાવવાની મતલબ તમારી જે ઈચ્છા છે એના આપણે વિડીયો બનાવશું. આપણા લાઈવ ક્લાસ થોડા સમયમાં શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો એના માટે તમે પોતાનું નામ, તમારું ધોરણ અને તમારો મોબાઈલ નંબર મારા વોટ્સએપ નંબર ઉપર વોટ્સએપ કરી દો તો તેથી હું તમને લાઈવ ક્લાસમાં પણ જોડી શકું. તો મારો વોટ્સએપ નંબર નીચે આપેલો છે, બરાબર. તો એ વોટ્સએપ નંબર ઉપર તમે પોતાનું નામ, ધોરણ અને મોબાઈલ નંબર તમે મારા મોબાઈલ નંબર ઉપર વોટ્સએપ કરી શકો છો. મિત્રો ફોન નથી કરવાનો, માત્ર વોટ્સએપ કરવાનું છે, જેથી કરી અને તમને મળશે 1 મહિનાના ફ્રી ડેમો ક્લાસ, બરાબર. ફ્રી ડેમો ક્લાસ 1 મહિના સુધીના. ઓકે, તો લાઈવ ક્લાસમાં જોડાવા માટે ફરજિયાત રજિસ્ટ્રેશન કરો. થેન્ક યુ. તમારો વિડીયો જોવા બદલ આભાર.